સૌપ્રથમ અહીંયા મેં 1 કિલો સરસ તાજી અને ફ્રેશ દૂધી લીધી છે. એને આપણે બરાબર પાણીથી ધોઈ સાફ કરી દઈશું, કપડાથી લૂછી. અને હવે આ દૂધી જે છે એને હું છાલ કાઢી અને છીણી લઈશ. આપણી બધી દૂધી જે છે છીણીને બિલકુલ રેડી થઈ ગઈ છે. હવે હું એક પેનમાં 100 ગ્રામ જેટલું ઘી જે છે એ અહીંયા એડ કરીશ. આપણે ચોખ્ખું ઘી લઈશું, એટલે 125 ગ્રામ જેટલું ઘી છે એ દૂધીને બરાબર એમાં આપણે થોડી વાર સુધી આ રીતે દૂધી આપણે એડ કરી અને બરાબર થોડી વાર માટે એને પકાવવા દઈશું. 5 થી 7 મિનિટ માટે આ રીતે ઘીમાં આપણે પકાવીશું. 5 થી 7 મિનિટ પછી આપણી દૂધી જે છે એ બરાબર સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને થોડી પાકી ગઈ છે. હવે આપણે અહીંયા 500 ml દૂધ એડ કરીશું. આ રીતે આપણે દૂધ એડ કર્યા પછી દૂધ બરાબર બળી ના જાય અને એકદમ સરસ રીતે આપણો હલવો તૈયાર ના થાય ત્યાં સુધી આપણે ધીમી આંચ ઉપર થવા દઈશું. દૂધ આપણું જે છે એ બધું જ બળી જવું જોઈએ અને દૂધના કારણે જે છે એ માવા જેવો આપણો હલવો બનીને રેડી થશે. તો આપણે હવે એને ધીમી આંચે પકવવા દઈશું. તમે જોઈ શકો છો 15 થી 20 મિનિટમાં આપણો જે દૂધીનો હલવો જે છે એકદમ સરસ રીતે દૂધ બધું જ બળી ગયું છે અને તમે જોઈ શકો છો કે માવા જેવું સ્ટ્રક્ચર આખું થઈ ગયું છે. એટલે તમે માવો એડ ના કર્યો હોય પણ જો દૂધ આ રીતે ઉબાળી અને સરસ રીતે મિક્સ કરશો તો માવા જેવો જ ટેસ્ટ આવશે. તો હવે આપણે અહીંયા 250 ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું. તો આ રીતે આપણે ખાંડને પણ સરસ રીતે મિક્સ કરી દીધી છે. હવે ખાંડનું બધું જ પાણી જે છે એ બળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું અને હલવાને ચડવા દઈશું. ત્યાં સુધીમાં છેલ્લે જ્યારે ઘી આપણું જે છે છૂટીને બહાર આવે એટલે આપણે હલવો છે એ બનીને રેડી થઈ જશે. તો ફરી આપણે 5 થી 7 મિનિટ માટે આ રીતે ધીમી આંચે પકાવવા દઈશું. જોઈ શકો છો કે ખાંડનું બધું જ પાણી હવે ઉકળી ગયું છે અને આપણો હલવો જે છે બિલકુલ તૈયાર થઈ ગયો છે. ઘી પણ છૂટવા માંડ્યું છે. તો હવે આપણે અહીંયા એલાયચી પાવડર અને થોડા ડ્રાયફ્રૂટ્સ જે છે એમાં એડ કરીશું. હલવો સર્વિંગ માટે બિલકુલ રેડી થઈ ગયો છે. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો આ રેસીપી મુજબ જરૂરથી હલવો બનાવજો. મારી રેસીપીને તમારા મિત્રો સાથે, વાલા સાથે શેર કરજો, લાઈક કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.